એવો આ નારણનો નેહડો અને એમાંય અમારા ખાસ પરમ મિત્ર એવા અમારા ગોપાલભાઈ ઇટાલિયા આજે અમારા નેહડે પધાર્યા છે અને નેહડો આખો બતાવજો આ પાછા ચારણનો નેહડો છે ને એ ભેહું ને માલધારીઓ બધા બેઠા છે અને નેહડાનો ડિઝાઇન આખો અલગ પ્રકારનો છે ત્યારે એ ભગવતીને યાદ કરાવના જાતની ઝૂંપડી પણ કેવી હે કે અમને એ વાલી અમારી ઝૂંપડી અમને એ વાલી અમારી ઝૂંપડી ઈ ઝૂંપડીમાં ભેડિયા વાળીઓ ભળાઈ ઝૂંપડીમાં શોકમાયાયું ભળાય ઓહો અમને એ વાલી અમારી ઝૂંપડી રે ઓહો અમને એ વાલી અમારી ઝૂંપડી રે હજી નજરું કરો એ સુની નો હોય ચારણ વાહ વાહ આવી નજરું કરો એ સુની નો હોય ચારણ ઈ ઝૂંપડીમાં ભેડિયા વાળીયું ભળાય ઝૂંપડીમાં જોગમાયાયું ભળાય અમને એ વાલી અમારી ઝૂંપડી ઓ અમને વાલી અમારી ઝૂંપડી ભેસાણ તાલુકાના પીંડાખાઈ ગામના નેહડામાં ગીગાભાઈ ગઢવીના ઘરે બેઠા છે. ચા પાણી કર્યા, બહુ મજા આવે છે. હારો ટાટો વાહર આવે છે, અહીં ભેહું બેઠી છે અને બધા વડીલો બેઠા, બહુ મજા આવે છે. ગીગાભાઈ હારું ગાય છે, હું તો સાંભળવા આવ્યો. ગોપાલભાઈ બહુ આમ જબરજસ્ત માણસ છે, બહુ સારા વ્યક્તિત્વ છે. ઓલું એક છે ને ઓલું માતાજીનું ઈસુદાનભાઈ ગાય છે, બહુ સારું ભજન છે. અત્યારે ભૂલી ગયો. માના રથ નો પૈડા ફરે છે, ધૂળ ઉડે છે ને એવા એના શબ્દો છે. રજ ઉડીને આપા હા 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 એ કોનબાઈ માની રચના છે. અને માને યાદ કરવી તો આજ રે આ તો જિલ્લો વણ શક્તિ તણો અને મણો ચારણ ચારણ ચૂકી જાત એ પણ જન્મી નો હોત જગતમાં હાર રે મારી મઢડે હોનલે એ હોનલ માને ભગવાનભાઈ ઈસુદાનભાઈ માટે બહુ હાથ છે. માતાજીનો નેનો ગાવો છો એ ઉગમણા ઓરડા વાળી એ બજા તું ને બેલિયા વાણી એ સોનલ માં ભૂકો પાણી એ પોતા વઠ પાળવાણી એ મઢડા ટીંબે એનો રામાએ અમ ચારણો સાખ પ્રસાદ મઢડા ટીંબે એ જીનો રામાએ અમ ચારણો સાખ પ્રસાદ અને આખો ચારણ ખાડા ત્રણ મઢડાના ટીંબે ભેગો થાય ત્યારે રજ ઉડીને આખો આપ ઢકાણો એટલે કવિ ઝુલા ભૈયા કાગ લખે એની ડાડો હુરજ પૂરે છે સાક એ લાખા શિર લોબડી વાળી એ બજા તું ને ભેળિયા વાળી એ સોનલ માં કપાલી એ પોતા વઠ પાળવા વાળી ભગવતી માં સોનલ યાદ કરે એ મુદાણો મન
આને કરી દે ને આય ખમકારો, કરી દે ને આય ખમકારો, તું જ વિનામાં કોણ અમારું રે. એ સોનલ મારે ચરણું તારું રે, નાગલ મોડે ચરણું તારું રે. એ હોજી મારી રાય જાગે છે રે જને, હજી મોગલ જાગે છે રે, એવા ભણકાર વાગે છે. આને ડગો ડગ આય આગે છે, ડગો ડગ આય આગે છે, માં તારી કૃપાથી રક્ષણા કર્યા રે. આયે કંઈક પર ચાયા ક્યારે, આયે કંઈક પર ચાયા